ETF ની એક એવી સ્ટ્રેટેજી શેર કરીશ અને નિફ્ટી 1 વર્ષની અંદર ખાલી 20% રિટર્ન આપે છે. તો મારી સ્ટ્રેટેજીની મદદથી તમને નિફ્ટીની અંદર 30% રિટર્ન મળે. ખાલી 100 રૂપિયામાં 95 થી લઈને 100 રૂપિયામાં તમે ઇન્ટરનેશનલ કંપનીના સ્ટોક્સ બાય કરી શકો છો. તો એવામાં તો હું એમ કહું કે એક નહીં, તમે 3 મહિનાના પૈસા એક જ દિવસમાં ઇન્વેસ્ટમેન્ટ કરો. કારણ કે જોયું ને, આવનારા એક જ વીકની અંદર એ રિકવર થઈ ગયું છે. એવામાં એક જ વીકની અંદર તમારા જે પૈસા છે એમાં સારામાં સારું રિટર્ન તમે અર્ન કરી શકો છો. માઇક્રોસોફ્ટ થઈ ગયું, એમેઝોન થઈ ગયું, નેટફ્લિક્સ થઈ ગયું, મેટા એટલે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને જે મેનેજ કરે છે એ કંપનીના પણ સ્ટોક તમે આ ETF થ્રુ ખાલી 95 to 100 રૂપીસમાં બાય કરી શકો છો. નમસ્કાર મિત્રો, આજનો આ વિડીયો તમારા બધાની સ્પેશિયલ રિક્વેસ્ટ ઉપર હું બનાવવા જઈ રહ્યો છું. કારણ કે મિત્રો, આ ટોપિક ઉપર તમારા બધાની 100 થી પણ વધારે કોમેન્ટ હતી કે પ્લીઝ તુષારભાઈ જલ્દી આ ટોપિક ઉપર વિડીયો બનાવો, અને તમારો ઓર્ડરને આપણે આ વિડીયો સ્ટાર્ટ કરી દીધો. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લાઈવ ETF બાય કરીને જોવાના છીએ. જો તમને નથી ખબર તો હું કહેવા માંગીશ કે આ વિડીયો આપણો ETF ઉપર બીજો વિડીયો છે. ફર્સ્ટ વિડીયોની અંદર મેં તમને ETF વિશે કમ્પ્લીટ ડિટેલ્સ આપી હતી. એની સાથે સાથે તમને એ પણ સમજાવ્યું હતું કે કેવી રીતે ETF શોર્ટ ટાઈમની અંદર તમને સારો પ્રોફિટ કમાઈને દે છે. કારણ કે આપણે ઓલરેડી મ્યુચ્યુઅલ ફંડ વિશે પણ વાત કરી અને સ્ટોકને બાય એન્ડ સેલ કરવા ઉપર પણ વાત કરી ચૂક્યા છે. અને જ્યારે આપણે કમ્પેરિઝન કર્યું ત્યારે આપણને ખબર પડી કે મ્યુચ્યુઅલ ફંડ અને સ્ટોક કરતાં શોર્ટ ટર્મ માટે ETF તમને સારામાં સારું રિટર્ન આપી શકે છે. એટલે તમારા લોકોની કોમેન્ટ હતી કે તુષારભાઈ તમે વાત તો કરી કે ETF બેસ્ટ છે, પણ ETF ને કેવી રીતે ખરીદવા, શું આપણે આપણા મોબાઈલ ફોનથી ખરીદી શકીએ છીએ, અને શું ખરેખર ખાલી 100 રૂપિયામાં ETF માં ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે? આ કમ્પ્લીટ ડિટેલ્સ આ વિડીયોની અંદર હું તમને કહીશ. એની સાથે સાથે આ વિડીયોની અંદર હું મારા મોબાઈલ ફોનમાં લાઈવ ETF પણ બાય કરીશ, અને એની સાથે સાથે દરેક વિડીયોમાં એક સ્પેશિયલ વસ્તુ તો તમારા માટે હોય જ છે. એટલા માટે આ વિડીયોની અંદર મારી પોતાની ETFની એક બેસ્ટ સ્ટ્રેટેજી તમારી સાથે શેર કરીશ, જેની મદદથી તમે ETFમાં બેસ્ટમાં બેસ્ટ રિટર્ન લઈ શકો છો. તો મિત્રો, જો તમે પણ ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને સારું રિટર્ન કમાવા માંગતા હોય તો જલ્દીથી યાર આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ કરીને જણાવો કે શું ETF વિશે તમને માહિતી છે કે નથી, કે શું જાણો છો. જે પણ તમારો એક્સપિરિયન્સ હોય કોમેન્ટ કરો. અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. પછી આપણે આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આ વિડીયોની અંદર લાઈવ હું મારા મોબાઈલ ફોનમાં ETFને બાય કરીને તમને બતાવીશ, જેનાથી તમને ખબર પડે કે આ ભાઈ ફોનથી પણ ઇન્વેસ્ટમેન્ટ ETFમાં તમે કરી શકો. ETFમાં ઇન્વેસ્ટમેન્ટની સાથે સાથે ટ્રેડિંગ પણ તમે કરી શકો છો. પણ અહીંયા ETF ખરીદતા પહેલા એક વસ્તુ તમારા મગજમાં ક્લિયર હોવી જોઈએ. હવે આ પર્સનલ મારી બનાવેલી વસ્તુ છે, તો તમારા કામમાં પણ પર્સનલી આવી શકે છે. તો ETF ને ખરીદતા પહેલા હું પર્સનલી શું કરું છું કે બધા જ ETF ને 3 અલગ કેટેગરીમાં ડિવાઈડ કરું છું. હવે આની અંદર કેટેગરી નંબર 1 છે ઇન્ડેક્સ ETF. હવે આપણે આપણા કોર્સની અંદર શીખ્યા ને કે ઇન્ડેક્સ એટલે શું. નિફ્ટી 50 થઈ ગયું, બેંક નિફ્ટી થઈ ગયું, સેન્સેક્સ થઈ ગયું, આ બધા ઇન્ડેક્સ છે. એની સાથે સાથે કહેવા માંગીશ કે સ્ટોક માર્કેટનો ફ્રી કોર્સ આપણી ચેનલ ઉપર રનિંગ છે. તો હજી સુધી નથી જોયો તો આપણી ચેનલના લાઈવ સેક્શનમાં જઈને તમે ફ્રીમાં કોર્સ જોઈ શકો છો. આમ તો માર્કેટમાં એની 10,000 કિંમત છે, પણ તમને એ ફ્રીમાં હું કોર્સ કરાવી રહ્યો છું. તો હવે આપણે ટોપિક ઉપર આવીએ. તો સૌથી પહેલા ETF ને તમારે 3 અલગ અલગ કેટેગરીની અંદર ડિવાઈડ કરવાના. ફર્સ્ટ કેટેગરી થઈ ગઈ કે ઇન્ડેક્સ ETF, એટલે કે નિફ્ટી 50 થઈ ગયું, બેંક નિફ્ટી થઈ ગયું, કે સેન્સેક્સના ETF. સેકન્ડ કેટેગરી થઈ ગયું ઇન્ટરનેશનલ ETF. જેમ કે આજના સમયમાં ખાલી 100 રૂપિયામાં 95 થી લઈને 100 રૂપિયામાં તમે ઇન્ટરનેશનલ કંપનીના સ્ટોક્સ બાય કરી શકો છો. અને જેવી તેવી કંપની નહીં, જો તમે આજના સમયમાં ખાલી 95 રૂપિયા પણ આ ETF ની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો અહીંયાથી તમને માઇક્રોસોફ્ટ થઈ ગયું, એમેઝોન થઈ ગયું, નેટફ્લિક્સ થઈ ગયું, મેટા એટલે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને જે મેનેજ કરે છે એ કંપનીના પણ સ્ટોક તમે આ ETF થ્રુ ખાલી 95 to 100 રૂપીસમાં બાય કરી શકો છો. એટલે કે સેકન્ડ નંબરની કેટેગરી થઈ ગઈ ઇન્ટરનેશનલ ETF, જેમાં ખાલી USA માર્કેટ નહીં, જાપાન માર્કેટ, ચાઇના માર્કેટ, સિંગાપોર માર્કેટ, તમે ગમે તે માર્કેટના ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. એટલે એના સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આ ETF બાય કરી શકો છો. થર્ડ કેટેગરી થઈ ગઈ કોમોડિટી ETF. એટલે કે કોમોડિટી તો આમ ઘણી બધી છે, પણ મેઇનલી વાત કરીએ કે ગોલ્ડ અને સિલ્વરના પણ ETF તમે ખરીદી શકો છો. તો આ 3 અલગ અલગ કેટેગરી છે. હવે તમારે ડિસાઇડ કરવાનું છે કે કઈ કેટેગરીમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે. કારણ કે જો તમે એક પોર્ટફોલિયો સારી રીતે બિલ્ડ કરવા માંગતા હોય ને તો તમારે તમારા પોર્ટફોલિયોને સારી રીતે ડાયવર્સિફાય કરવો પડે. અને જો ખાલી ETF નો પોર્ટફોલિયો બનાવવો હોય તો મારું એવું કેવું છે કે 60% ઇન્ડેક્સમાં નાખો, 20% ઇન્ટરનેશનલમાં અને બાકીના 20% તમે કોમોડિટીમાં નાખી શકો છો. અને અત્યારે તો યાર બેસ્ટ ટાઈમ છે ગોલ્ડ ETF ની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવાનો, કારણ કે અત્યારે આપણું ઇન્ડિયન સ્ટોક માર્કેટ ઓલ ટાઈમ હાઈ ઉપર છે.
અને જ્યારે પણ આપણું ઇન્ડિયન સ્ટોક માર્કેટ ક્રેશ થાય છે અથવા તો કરેક્શન કરે છે ત્યારે ગોલ્ડના રેટ બહુ જ વધારે વધતા રહે છે. તો એવામાં આજના સમયમાં તમને ગોલ્ડ અને ગોલ્ડના ETF એકદમ સારા રિઝનેબલ પ્રાઇસ ઉપર મળે છે. જેમ જેમ આપણું માર્કેટ ક્રેશ થશે અથવા કરેક્શન કરશે એમ આની પ્રાઇસ વધારેમાં વધારે વધતી રહેશે. તો એવામાં હું તમને સજેસ્ટ કરીશ કે ગોલ્ડના પણ ETF તમે બાય કરી શકો છો. હવે આ ત્રણેય વસ્તુ સારી રીતે સમજી ગયા તો ચલો હવે લાઈવ હું તમને મારા મોબાઈલ ફોનની અંદર ધન એપમાં લાઈવ ETF બાય કરીને બતાવી દઉં, કારણ કે પર્સનલી ધન એપ મારું બહુ જ વધારે ફેવરિટ છે. એની અંદર હું મ્યુચ્યુઅલ ફંડ થઈ ગયું કે સ્ટોક માર્કેટ થઈ ગયું કે ટ્રેડિંગ થઈ ગયું કે ઇવન ETF અથવા તો IPO ની વાત કરીએ તો લાઈવ આપણે IPO પણ ધનના એપમાં જ એપ્લાય કરીએ તો બધી જ વસ્તુ ડિટેલ્સમાં કહીશ. એની સાથે સાથે આપણે લાઈવ ETF બાય કરીશું અને પછી હું તમને ETF ની એક એવી સ્ટ્રેટેજી શેર કરીશ જેનાથી તમે ફોર એક્ઝામ્પલ નિફ્ટી 50 નો નિફ્ટી 20 ETF બાય કરો છો અને નિફ્ટી એક વર્ષની અંદર ખાલી 20% રિટર્ન આપે છે. તો મારી સ્ટ્રેટેજીની મદદથી તમને નિફ્ટીની અંદર 20% રિટર્ન મળશે. પણ જોવા જાય તો આ વસ્તુની અંદર થોડું ટેકનિકલ યુઝ કરવું પડશે. એ બધી જ વસ્તુ તમને લાઈવ કહીશ. તો પ્લીઝ આ વિડીયોમાં અંત સુધી બન્યા રહે. તો મિત્રો મેં મારા મોબાઈલ ફોનની અંદર ધન એપ ઓપન કરી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ધનનો ઇન્ટરફેસ પર્સનલી મારો ફેવરિટ છે અને મારું જે છે આ લાઈવ એકાઉન્ટ છે. તમે અહીંયા મારું નામ પણ જોઈ શકો છો. જે પણ હું તમને વસ્તુ કહું છું એ બધી લાઈવ જ કહું છું. એની સાથે સાથે કહેવા માંગીશ કે અહીંયા તો ETF આપણે લાઈવ બાય કરશું, પણ ધનની અંદર તમે ઇક્વિટી થઈ ગયું, મ્યુચ્યુઅલ ફંડ, ફ્યુચર્સ, અહીંયા જો આ ETF આજે આપણે બાય કરવાના, ઓપ્શન ટ્રેડિંગ, પછી મ્યુચ્યુઅલ ફંડ થઈ ગયું. એના નીચે જો તમે અહીંયા આવશો ને તો જો IPO છે, આ કંપનીનો IPO છે. આપણે લાઈવ એક્સિગો કંપનીનો પણ IPO અહીંયાથી જ એપ્લાય કર્યો હતો ને જેટલા પણ લોકોને IPO લાગ્યો તો એની અંદર એમના પૈસા ડબલ પણ થઈ ચૂક્યા છે. તો આ બધી જ વસ્તુ ધન એપમાં થઈ જાય છે. તો સૌથી પહેલા રિક્વેસ્ટ કરીશ કે સ્ટોક માર્કેટની અંદર ટ્રેડિંગ કરવું હોય, ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, ETF બાય કરવું હોય, IPO માં એપ્લાય કરવું હોય, ગમે તે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, ધન એપને અત્યારે જ ઇન્સ્ટોલ કરો. તો એની લિંક તમને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓલરેડી મેં વિડીયો બનાવ્યો છે કે ધનમાં એકાઉન્ટ કેવી રીતે બનાવવું, એની પણ લિંક તમને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એ વિડીયો જોઈને ધનમાં લાઈવ તમે એકાઉન્ટ પણ બનાવી શકશો અને આ બધી જ વસ્તુ જે હું તમને લાઈવ કરીને બતાવું એ તમે ધન એપની અંદર કરી શકશો. તો ચલો હવે વાત કરી લઈએ ETF વિશે. તો આ વિડીયોની અંદર હું તમને નિફ્ટીના ETF ને બાય કરીને બતાવવાનો છું. હવે આ નિફ્ટીનો ETF શું છે એને સારી રીતે સમજી લો. તો સૌથી પહેલા આપણે ETF ઓપન કરીશું. અહીંયા તમને ઘણા બધા અલગ અલગ ETF જોવા મળશે અને જો મેં તમને કેટેગરી બતાવી નહીં, સેમ કેટેગરી જો ઇન્ડેક્સ ETF, અહીંયા ડેપ્થ અને બોન્ડ કે ગવર્મેન્ટ બોન્ડ છે એના પણ ETF આવે છે. અહીંયા ગોલ્ડ એટલે કે આપણે કોમોડિટી થઈ ગયું. એના સિવાય ગ્લોબલ ETF આપણે વાત કરીને કે અહીંયા તમે ખાલી 95 રૂપિયાની અંદર અથવા તો 100 રૂપિયાની અંદર માઇક્રોસોફ્ટ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, આ જે મોટી મોટી એમેઝોન, નેટફ્લિક્સ જેવી કંપની છે એમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. ચલો તમારા માટે એક બોનસ કરી દઉં કે આ વિડીયોની અંદર 2 ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરીશ તો તમને લાઈવ ખબર પડશે. તો જો અહીંયા ઘણા બધા ETF છે. સૌથી પહેલા આપણે નિફ્ટી 20ના ETF ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરશું. તો ધન એપમાં આવવાનું છે. ધન એપમાં આવીને તમે અહીંયા ETF ઉપર ક્લિક કરો, અહીંયા સર્ચ કરો. તો મિત્રો અહીંયા આપણે સર્ચ કરવાનું છે નિપ્પોન ઇન્ડિયા. હવે આ નિપ્પોન ઇન્ડિયા શું કામ સર્ચ કરવાનું છે એ પહેલા ક્લિયર કરી દઈશ કે આને જે પણ ETF હોય છે એને કોઈની કોઈ કંપની મેનેજ કરતી હોય છે, એટલા માટે આપણે એ કંપની સર્ચ કરવી પડશે. હવે આમાં તમારે નિફ્ટી 50ના 20 ખરીદવા હોય એટલે કે નિફ્ટી 50ના ETF ખરીદવા હોય તો નિપ્પોન ઇન્ડિયા, અને અહીંયા તમે નિપ્પોન ઇન્ડિયામાં જોઈ શકો છો નિપ્પોન ઇન્ડિયા નિફ્ટી 50 ETF, એની ઉપર ક્લિક કરવાનું. હવે હું તમને લાઈવ બાય કરીને બતાવું છું. એની સાથે સાથે કહેવા માંગીશ કે જો ખાલી અત્યારે આનો ભાવ 263 રૂપિયા ચાલુ છે. હવે આપણે જોવા જઈએ તો ડાયરેક્ટ આપણે નિફ્ટી 50 ને તો બાય ન કરી શકીએ, પણ આ ETF થ્રુ આપણે ડાયરેક્ટ નિફ્ટી 50 ને બાય કરી શકીએ છીએ. નિફ્ટી 50 જેવી રીતે પરફોર્મ કરશે સેમ એવી જ રીતે આ ETF પરફોર્મ કરશે. હવે અહીંયા તમે આ ETF વિશે અલગ અલગ જાણકારી અહીંયા લઈ શકો છો. અને ધન એપની સૌથી બેસ્ટ વાત મને આ લાગી કે એક જ જગ્યા ઉપર તમને બધી ડિટેલ્સ જોવા મળશે. જેમ કે જો આપણે આ ETF ઉપર ક્લિક કર્યું તો અહીંયા તમને માર્કેટ છે, લાઈવ છે, માર્જિન છે, કંપની કઈ છે, એના સિવાય પણ તમે જો આ ETF ની અંદર SIP કરવા માંગતા હોય, આને તમે ઇન્વેસ્ટમેન્ટ માટે યુઝ કરવા માંગતા હોય, કોઈ પણ પ્રાઇસ એલર્ટ સેટ કરવા માંગતા હોય, બાસ્કેટ ઓર્ડર લગાવવા માંગતા હોય અથવા તો વોચ લિસ્ટમાં એડ કરવા માંગતા હોય, બધી જ વસ્તુ તમે અહીંયાથી કરી શકો છો. ઇવન તમે આનો જો ચાર્ટ જોવા માંગતા હોય તો ખાલી 1 ક્લિકની અંદર આપણને આપણા મોબાઈલ ફોનમાં આનો ચાર્ટ જોવા મળશે. જો તમે અહીંયા જોઈ શકો છો ને કે ઓલ ટાઈમ હાઈ હજી આ ETF હમણાં જ લગાવીને આવ્યું છે જો, અને અત્યારે તમને બેસ્ટ પ્રાઇસ ઉપર મળે છે. આને તમે ડીમાં પણ જોઈ શકો છો જો ઓલ ટાઈમ હાઈ પાસે જઈને જ આવ્યું છે ને આ ETF આજના સમયમાં સારું પરફોર્મ કરશે. અને ક્યાંક ને ક્યાંક જોવા જશો ને તો નિફ્ટી 50નો ચાર્ટ જેવી રીતે પરફોર્મ કરશે સેમ તમને આ ETF જોવા મળશે. તો નિફ્ટી 50 ને જો તમારે ડાયરેક્ટ કેપ્ચર કરવું હોય તો આ ETF થ્રુ કરી શકો છો. હવે આને બાય કેવી રીતે કરવું એ આપણે લાઈવ કરી દઈએ. હવે જો તમે અહીંયા SIP પણ કરી શકો છો, પણ અહીંયા હું તમને એક એવી સ્ટ્રેટેજી શેર કરીશ જેમાં તમારે SIP નથી કરવાની,
હું જેવી રીતે કહું એવી રીતે બાય કરશો તો 100% આ ETF થી સારામાં સારું રિટર્ન તમે લઈ શકશો. તો આને બાય કરવા માટે બાય ઉપર ક્લિક કરવાનું. અહીંયા જો તમે ટ્રેડિંગ માટે, ઇન્વેસ્ટમેન્ટ માટે અથવા તો MTF માટે કરી શકો છો. આપણે ઇન્વેસ્ટમેન્ટ માટે કરવાનું છે, આમાં તમે ટ્રેડિંગ પણ કરી શકો છો. તો ઇન્વેસ્ટમેન્ટ ઉપર ક્લિક કરશું. આની ક્વોન્ટિટી અહીંયા કોઈ લોટ સાઇઝ નથી હોતી. અહીંયા જેમ કે સ્ટોક બાય કરો એવી રીતે કે એક ક્વોન્ટિટી લખી તો અહીંયા 263 રૂપિયા દેવાના. અહીંયા જો 263, તમે જેટલી ક્વોન્ટિટી લખશો એટલા પૈસા દેવાના. તો અહીંયાથી હું 10 ક્વોન્ટિટી કરું છું અને એના પૈસા જો તમને નીચે અહીંયા ધનમાં બધી જ વસ્તુ જોવા મળશે કે 10 ક્વોન્ટિટી જો આની બાય કરવી હોય તો 2636 રૂપિયા તમારે દેવા પડશે. તો ચલો હું આની 10 ક્વોન્ટિટી લાઈવ ઇન્સ્ટન્ટ બાય કરું. તો અહીંયા આપણે 10 ક્વોન્ટિટી બાય કરી લીધી છે. હવે આ ક્યાં જોવા મળશે એ આપણે જોઈ લઈએ. તો અહીંયા હું આવીશ અને અહીંયા આવ્યા પછી હું ઓર્ડર ઉપર ક્લિક કરીશ તો અહીંયા તમને જોવા મળે છે. જો હવે આ બધું જોવાની જરૂર નથી, આ આપણો મોર્નિંગનો ટ્રેડ છે. હવે આપણે સેકન્ડ હાફમાં ટ્રેડ કરશું તો આને રિકવર કરી લેશું. પણ અહીંયા લાઈવ તમને ખબર પડે કે હું પણ પર્સનલી ધન યુઝ કરું છું એટલે તમને મારા પ્રોફિટ છે, લોસ છે, બધું ધનમાં જોવા મળશે. હવે આપણે જે ETF બાય કર્યું ને એનું જો કે અહીંયા 40 પૈસાનો અહીંયા આપણને પ્રોફિટ થાય છે. તો હવે નિફ્ટી જેવી રીતે સારું પરફોર્મ કરશે એવી રીતે આ ETF આપણને સારામાં સારું રિટર્ન આપશે. તો આટલી ઇઝીલી તમે તમારા મોબાઈલ ફોનથી ETF બાય કરી શકો છો. મિત્રો આ તો વાત થઈ ગઈ કે આપણે નિફ્ટી 50 નો ETF કેમ બાય કરીએ. તો હજી એક બોનસમાં હું તમને ઇન્ટરનેશનલ ગ્લોબલ કંપનીનો ETF બાય કરીને બતાવું ને કેટલા ઓછા પૈસામાં બાય થાય ને એની ઉપર ફોકસ કરજો. આપણે જો અહીંયા ETF માં આવી ગયા, સેમ વસ્તુ તમે આ ધન એપમાં કરી શકો છો. ગ્લોબલમાં આવી ગયા અને જે હું તમને ETF કહેતો હતો જે મારો પર્સનલ છે એ આ છે મીરાઈ એસેટનો NASDAQ ETF. આની અંદર જે ઇન્ટરનેશનલ યુએસએની ટોપ 5 કંપની છે એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. અહીંયા જો એના સિવાય મોતીલાલ ઓસ્વાલનો તમને NASDAQ થઈ ગયું. આ તમને બીજી ઇન્ટરનેશનલ માર્કેટને તમારે જો ચાઇના છે, જાપાન છે એની માર્કેટને પણ જો કેપ્ચર કરવી હોય તો આ ETF થ્રુ કરી શકો છો. અને જો આપણે યુએસએની ટોપ 5 કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો મારા પાસે ખાલી 94 થી 95 રૂપિયામાં તમે બાય કરી શકો છો. અને આમાંય સેમ વસ્તુ થશે અને આપણે બાય ઉપર ક્લિક કરીશું. અહીંયા 10 ક્વોન્ટિટી, અહીંયા એક ક્વોન્ટિટી, પણ ચલો તમને એક ક્વોન્ટિટી બતાવું કે એક ક્વોન્ટિટી પણ બાય કરો તો એક ક્વોન્ટિટી માટે ખાલી મારે 94 રૂપિયા પે કરવાના. તો આપણે એક ક્વોન્ટિટી બાય કરી લઈએ. તો અહીંયા મેં લાઈવ બાય કરી લીધી ને અહીંયા તમને લાઈવ બતાવું કે જો આપણે આવી ગયું નિફ્ટી 50 ના ETFમાં 50 પૈસાનો પ્રોફિટ છે ને આ મેરા એસેટ NASDAQ એની અંદર આપણું કોસ્ટ ટુ કોસ્ટ ચાલે છે. જો અહીંયા ખાલી એક ક્વોન્ટિટી છે, અહીંયા તમને લાઈવ બતાવું કે જે પણ વસ્તુ હું લાઈવ કરું છું તમને બતાવીશ. એક ક્વોન્ટિટી છે ને અહીંયા 10 ક્વોન્ટિટી છે. તો હવે આપણે આને રેવા દેવાનું છે. પછી જ્યારે હવે બીજી એક વાત ક્લિયર કરી દો કે આ ETF ને તમે 9:15 એટલે કે મોર્નિંગમાં 9:15 થી લઈને 3:30 સુધી જ્યાં સુધી માર્કેટ ઓપન હોય ત્યાં સુધી બાય કરી શકો છો ને સેલ પણ કરી શકો છો. તો આવી રીતે ETF બાય થાય છે. તમે સારી રીતે સમજી ગયા તો ધન એપને અત્યારે જ ઇન્સ્ટોલ કરો, ત્યાં તમારું એકાઉન્ટ બનાવો અને આવી રીતે ETF ને તમે બાય કરી શકો છો. હવે ખબર પડી ગઈ બાય કેવી રીતે કરવાનું. તો ચલો હવે મારી જે પર્સનલ સ્ટ્રેટેજી છે એ તમારી સાથે શેર કરી દઉં જેનાથી તમે નિફ્ટીથી પણ સારું રિટર્ન ETF માં લઈ શકો છો. તો જો મિત્રો હવે હું તમને ETF ની જે સ્ટ્રેટેજી શેર કરવા જઈ રહ્યો છે એને ધ્યાનથી સમજજો અને ધ્યાનથી એપ્લાય કરજો તો તમને નિફ્ટીથી પણ વધારે રિટર્ન નિફ્ટીના ETFમાં મળી શકે છે. આ સેમ વસ્તુ તમે કોઈ પણ ETFમાં એપ્લાય કરી શકો છો. હવે મ્યુચ્યુઅલ ફંડ કરતા આની અંદર એપ્લાય કરવામાં કેમ મજા આવે છે એનું વસ્તુ સમજો. તો મ્યુચ્યુઅલ ફંડ હોય છે અથવા તો કોઈ પણ SIP, ઇવન તમે સ્ટોકમાં કે ETFમાં SIP કરો, એમાં શું હોય કે SIP ની એક ફિક્સ ડેટ હોય. ફોર એક્ઝામ્પલ મેં એક ડેટ સિલેક્ટ કરી કે હર મહિનાની પહેલી તારીખે મારા એકાઉન્ટમાંથી 10,000 રૂપિયા કપાઈ જશે અને એ પૈસા SIP થ્રુ ETF અથવા તો મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ થઈ જશે. આ વસ્તુ સારી છે કે એક ડેટે એક પૈસા કપાઈને એક જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ થાય. પણ તમે મને એક વાતનો જવાબ આપો કે જો તમે માર્કેટમાં એક્ટિવ છો તો તમને સારી રીતે ખબર હશે માર્કેટમાં અથવા તો આપણા વિડીયો જોવો છો તો પણ ખબર હશે કે માર્કેટ હંમેશા ઉપર કે નથી જતું કે નીચે નથી જતું. માર્કેટને ઉપર જવા માટે કે નીચે જવા માટે એક પૂરો ગ્રાફ બનાવવો પડે જેની અંદર પહેલા માર્કેટ ઉપર જશે, થોડુંક પુલ બેક કરશે, પાછું ઉપર જશે, થોડુંક પુલ બેક કરશે, પાછું ઉપર જશે. આવી રીતે માર્કેટ રિએક્ટ કરે છે અને આવી જ રીતે માર્કેટ નીચે આવે કે ઉપર જાય સેમ રીતે થાય છે. તો આ રીતના માર્કેટના બિહેવિયરનો આપણે ફાયદો ઉપાડીને ETF થી વધારે રિટર્ન કમાવાનું કેવી રીતે, તો લાઈવ તમે એક્ઝામ્પલથી સમજો કે મેં એક પ્લાન કર્યો કે મારે ખાલી 10,000 રૂપિયા હર મહિને એક ETFમાં નાખવા છે. ફોર એક્ઝામ્પલ આપણે જે નિપોન ઇન્ડિયા ETF લીધો નિફ્ટી 20, એમાં 10,000 રૂપિયા દર મહિને ઇન્વેસ્ટમેન્ટ કરવા છે. ચલો હું SIP નથી કરતો પણ દર મહિનાની 5 તારીખે એમાં 10,000 રૂપિયા નાખી દઉં છું. નિફ્ટી સારું પરફોર્મ કરશે તો ત્યાં મને રિટર્ન પણ સારું મળશે.
પણ અહીંયા રિટર્ન છે ને નિફ્ટી જેટલું જ મને મળશે. જો મારે નિફ્ટીથી વધારે રિટર્ન કમાવવું હોય તો શું કરવાનું? તો એ 10,000 છે ને એના 3 અલગ અલગ ભાગ કરી દેવાના. હવે આ 3 ભાગને મારે શું કરવાનું? ઇવન તમે 1,000 પણ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો પણ એના અલગ અલગ પાર્ટ કરી શકો છો, કારણ કે ખાલી 263 થી 65 રૂપિયામાં ETF મળે છે. એટલે 1,000માં પણ 3 વાર તમે ETF બાય કરી શકો છો. તમારે મહિનામાં 3 વાર ETF ને બાય કરવાનો. ક્યારે બાય કરવાનો? તમારે જોવાનું કે નિફ્ટીનો ચાર્ટ કેવી રીતે પરફોર્મ કરે છે, કારણ કે નિફ્ટી જો ઉપર ઓલ ટાઈમ હાઈ જતું હોય તો થોડુંક તો કરેક્શન કરશે. તો જ્યારે તમને માર્કેટની અંદર ઓપોર્ચ્યુનિટી દેખાય, ફોર એક્ઝામ્પલ અત્યારે નિફ્ટી 23,000 છે, બરોબર, એક્ઝામ્પલ રીતે કહું છું, તો 23,000 ઉપર બાય નહીં કરવાનું, પણ જ્યારે નિફ્ટી 22,500 આવે ત્યારે બાય કરી લીધું, પાછું નિફ્ટી ઉપર જશે 23 જશે, પાછું 23,500 જશે, પાછું 23,500 જાય, પાછું 23,000 આવે, પાછું બાય કરી લેવાનું, પાછો નિફ્ટી ઉપર જશે, એને 24,000 જવું હોય તો 23,500 થી 24,000 એને જવું હોય તો એકવાર પાછું 23,500 આવવું પડે. એટલે જ્યારે તમને ડીપ ઉપર મળે ત્યારે તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું. એટલે મહિનાના 3 દિવસ જોવાના, ખાલી તમારે વધારે કાંઈ કરવાની જરૂર નથી. ને બેસ્ટ ટાઈમ તમને કહી દઉં કે ડેલી તમારે 3 વાગે માર્કેટને જોવાનું, કારણ કે મેઇનલી જે પણ માર્કેટની અંદર કરેક્શન થવું હોય 3 વાગ્યા સુધીમાં થઈ જાય છે. તો ફોર એક્ઝામ્પલ મારે 10,000 રૂપિયા રોકવા છે તો હું રોજ ડેઈલી 3 વાગે માર્કેટને ઓપન કરીશ, નિફ્ટીને જો ત્યાં થોડુંક મને કરેક્શન દેખાશે ત્યાં હું મારા જે પણ 3માંથી જે પણ પહેલો પાર્ટ છે ઇન્વેસ્ટમેન્ટ કરી દઈશ, ડેઈલી જોઈશ. હવે કાલ કરતાં આજે મને સસ્તું મળે છે તો પાછું એને બાય કરીશ. બેસિકલી આ કોન્સેપ્ટને કહેવામાં આવે છે બાય ઓન ડીપ. અને આ જ કોન્સેપ્ટના કારણે આજના સમયમાં લોકો સ્ટોકની અંદર પણ સેમ વસ્તુ કરે છે. જ્યારે સ્ટોકનો ભાવ ઘટી જાય ત્યારે એની એવરેજિંગ કરે છે, પણ સ્ટોકમાં એક પ્રોબ્લેમ શું થાય કે કદાચ કંપની ખરાબ નીકળી તો એ સ્ટોકનો ભાવ 0 પણ થઈ શકે. પણ ETF ની અંદર તમારે એ વસ્તુ નહીં થાય, કારણ કે ઇન્ડિયાની ટોપ 50 કંપની છે, એ બધી તો 0 નથી થવાની. એટલા જ માટે ETF સેફ છે, પણ આ સ્ટ્રેટેજી યુઝ કરશો બાય ઓન ડીપની તો 100% ETFમાં તમને નિફ્ટી કરતાં પણ સારું રિટર્ન મળશે. કારણ કે ખાલી તમે હાઈ ઉપર બાય કરશો અથવા તો એક ડેટ જ બાય કરશો તો એવામાં શું કે હંમેશા તમારે નિફ્ટીનો જે ભાવ ચાલે છે એ ભાવમાં જ બાય કરવું પડશે. પણ તમે તમારો થોડોક મગજ દોડાવશો તો જ્યારે પણ માર્કેટ થોડુંક પુલ બેક કરે, થોડું કરેક્શન કરે ત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરો. અને ઘણીવાર તો તમને હેલ્ધી કરેક્શન મળે છે, એમ કે આપણે ઇલેક્શનના રિઝલ્ટના દિવસે, તો એવામાં તો હું એમ કહું કે એક નહીં તમે 3 મહિનાના પૈસા એક જ દિવસમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, કારણ કે જોયું ને આવનારા એક જ વીકની અંદર એ રિકવર થઈ ગયું છે. એવામાં એક જ વીકની અંદર તમારા જે પૈસા છે એમાં સારામાં સારું રિટર્ન તમે અર્ન કરી શકો છો. તો આ સ્ટ્રેટેજીની મદદથી જો ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરશો તો મારા ભાઈ 100% અહીંયાથી સારું રિટર્ન અર્ન કરી શકશો. તો મને આશા છે કે ETF શું છે, કેવી રીતે ખરીદવું અને કેવી રીતે સ્ટ્રેટેજી એપ્લાય કરવી, બધી જ ડિટેલ્સ તમને ડિટેલ્સમાં મળી ગયા છે. તો જો કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરો, વિડીયો ગમ્યો હોય તો આને લાઇક કરો અને શેર કરો, અને આવા જ નવા વિડીયો જોવા માટે તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. તો ચલો મિત્રો, હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.